જામનગરના ધારાસભ્ય હકોબા જાડેજા આયોજિત કથામાં પત્રકાર પરિષદ યોજાઈ હતી। આ પત્રકાર પરિષદમાં ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાએ પત્રકારો સાથે ચર્ચા કરી હતી। ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાએ પત્રકારો સાથેની ચર્ચા દરમિયાન જણાવ્યું કે રાજનીતિ અને ધર્મનો એક જ લક્ષ્ય પ્રજાની સુખાકારી। રાજનીતિમાં ધર્મ હોવો જોઈએ, ધર્મમાં રાજનીતિ નહીં। અહેવાલ પરાક્રમસિંહ રાણા, જામનગર। પ્રેસ મીડિયા પછી કથા સત્સંગ પ્રવૃત્તિ અને સાંજે પ્રિન્ટ મીડિયા અને એના માધ્યમથી કલા જગતના લોકો એ બધાએ ભેગા થઈ અને સત્યમ શિવમ સુંદરમની જે સંસ્કૃતિ છે એને ચરિતાર્થ કરે અને સમાજનો ઉત્કર્ષ થાય, ચરિત્રમાં જે ગિરાવટ એક પતન દેખાઈ રહ્યું છે, નિરાશ થવાની જરૂર નથી। કોઈ સમસ્યા એવી નથી જેનું સમાધાન ન હોય। બધાએ ભેગા થઈ, આ ત્રણેય ભેગા થઈ અને એ સમસ્યાનું સમાધાન શોધીશું। માણસ જે બોલે છે, માણસ જે જુએ છે, એવો માણસ બને છે અને એટલા માટે સતત આ વસ્તુ સંભળાવવાની, સતત આ વસ્તુ દેખાડવાની જરૂર છે। સત્સંગનું સાતત્ય રહેશે તો જરૂર એનું પરિણામ આપણને સારું મળશે। રાજનીતિમાં માણસ ઘેર આવે કોઈના આંસુ પાડવા માટે નહીં, માણસના આંસુ લોચવા માટે માણસ આવે રાજનીતિમાં। અને ભગવાનને આવા ભાઈશ્રીના ચરણોમાં અમે પ્રાર્થના કરીએ કે ક્યારે અમે ઉપયોગ ના કરી શકીએ કે કોઈને અમે આંસુ પાડીએ, કોઈને આંસુ પડતા હોય તો એને લોચવા માટે અમે ભગવાન અહીંયા અને બધા રાજનીતિમાં જોયેલા છે। ત્યારે એ સેવાનું માધ્યમ પણ રાજનીતિ ભાઈશ્રી વારંવાર કહે છે, રાજનીતિ છે એ જરૂરી છે, એ ધાર્મિક એની સાથે જોડાયેલું હોય એ ખાસ જરૂરી છે।